હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ પિન્ટુ કિચન રેસીપી। તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ રોટલીમાંથી બનતો નવો નાસ્તો જે બાળકોને બહુ જ ભાવે છે। જો તમારે તમારા બાળકોને પાઉં ના ખવડાવવા હોય તો તમે આવો નાસ્તો બનાવીને બાળકોને ખવડાવી શકો છો। અને જો તમને એક રિક્વેસ્ટ છે કે મારી ચેનલ ઉપર તમે પહેલીવાર આવ્યા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો સ્ટાર્ટ કરીએ આપણે આપણી રેસીપી। તો અહીંયા આપણે સૌપ્રથમ રોટલીનો લોટ બાંધી દઈશું। તેના માટે મેં ઘઉંનો લોટ, મીઠું અને જરૂર પ્રમાણે તેલ લઈ અને થોડું થોડું પાણી નાખી અને આપણે રોટલીનો લોટ બાંધી લઈએ આ રીતે। જો તમારી પાસે ઠંડી રોટલી પડી હોય તો તમે તેમાંથી પણ આ નાસ્તો બનાવી શકો છો। હવે આ લોટને આપણે ઢાંકીને 10 મિનિટ પડ્યો રાખીશું અને બાજુમાં આપણે આપણો મસાલો તૈયાર કરીશું। તો એક કઢાઈમાં આપણે આ રીતે સિંગદાણા લઈ લઈએ। સિંગદાણા આપણા થોડા રોસ્ટ થઈ જાય એટલે આપણે 2 થી 3 ચમચી તેમાં તલ એડ કરી લઈશું। તલની જે ફ્લેવર આવે છે બહુ જ મસ્ત આવે છે। પછી તેમાં આપણે 1 ચમચી જેટલી ટોપરાની સીણ નાખી દઈશું। ટોપરાની સીણ નાખ્યા પછી કાશ્મીરી લાલ મરચું જે આવે છે તે આપણે એડ કરી લઈએ। તો અહીંયા મેં સૂકા મરચાં જે કાશ્મીરી હોય છે તે 2 એડ કરી લીધા। કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી મસાલાનો જે કલર આવે છે તે બહુ જ મસ્ત આવે છે। પછી 6-7 લસણની કળી અને 1.5 ચમચી જેટલી વરિયાળી એડ કરી અને 3 થી 4 કાજુ નાખી લઈએ। અને આપણે વધુ આને રોસ્ટ કરવાના નથી, થોડા રોસ્ટ થાય એટલે મિક્સર જારની અંદર ઠંડા કરી અને નીકાળી લઈએ। મિક્સર જારમાં નીકાળ્યા પછી આપણે સ્વાદ અનુસાર મીઠું અને બાળકોને સ્વીટનેસ બહુ જ ગમતી હોય છે તો સ્વીટનેસ માટે આપણે થોડી ખાંડ એડ કરી લઈએ અને આ રીતે મિક્સર જારમાં આપણે એને દળદળો તૈયાર કરી લઈએ। તમે જુઓ આ રીતે દળદળો થાય આપણે એટલું જ આપણે મિક્સર જારની અંદર તૈયાર કરવાનું છે। પછી આપણે જે લીલી ચટણી છે તે તૈયાર કરી લઈએ। તો તેના માટે મેં અહીંયા કોથમીર લીધી છે, 2 લીલા મરચાં, 1 નાનો આદુનો ટુકડો અને 6 થી 7 આપણે લસણની કળી આમાં એડ કરી લઈશું। સિંગદાણા એડ કરીશું અને ખાંડ એડ કરીશું। તો અહીંયા મેં 1 ચમચી ખાંડ એડ કરી અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી થોડું પાણી નાખીશું એટલે આપણે ચટણી પીસાઈને તૈયાર થઈ જાય। પાણી ઠંડુ એડ કરવાનું જેથી ચટણીનો કલર કાળો ના પડે। હવે આપણે આગળની પ્રોસેસ કરીશું। તો એક કઢાઈમાં મેં 2 થી 3 ચમચી જેટલું તેલ લઈ તેને ગરમ થવા દીધું। પછી તેમાં આપણે રહી નાખી, રહી ફૂટી જાય એટલે તરત જ જીરું અને હિંગ એડ કરી લઈશું। તો અહીંયા મેં 1 ચમચી જીરું અને 1/2 ચમચી જેટલી હિંગ એડ કરી છે અને મીઠો લીમડો નાખી અને આદું અને લસણની જે પેસ્ટ છે તે એડ કરી અને તેની સાતળવા દઈશું। પછી તેમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી જે છે તો 2 મેં નાની ડુંગળી અહીંયા લીધી છે તેને એડ કરી લઈ અને પછી આપણા મસાલા કરીશું। તો અહીંયા મેં 1 ચમચી જેટલી હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને ગરમ મસાલા પાવડર એડ કરેલ છે અને સારી રીતે આને મિક્સ કરી અને થોડી વાર ચડવા દઈશું। થોડું ચડી જાય એટલે આપણે 1 ચમચી ખાંડ એડ કરી દઈશું અને છેલ્લે આપણા જે બટાકા બાફેલા છે તેને આ રીતે આપણે ભાગી લેવાના, ક્રશ કરી લેવાના અને સારી રીતે મસાલાની જોડે આને મિક્સ કરી લઈશું। મેં અહીંયા 3-4 બટાકા પહેલેથી જ બાફી લીધા હતા અને છેલ્લે આપણે આમાં ચાટ મસાલો એડ કરીશું અને કોથમીર એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું। આને આપણે વધુ ચડવવાનો નથી, અહીંયા આપણો મસાલો મિક્સ કરીએ એટલે તરત જ તૈયાર થઈ જશે। નેક્સ્ટ આપણે જે રોટલી બનાવવા માટે લોટ તૈયાર કરેલ હતો તો હવે આપણે રોટલી બનાવી લઈશું। તો અહીંયા હું તવી ઉપર રોટલી બનાવી લઈશ। આ રીતે વણીને આપણે નાખી દઈશું। રોટલીને આપણે અહીંયા એક સાઈડ કમ્પ્લીટ ચડવી લેવાની અને બીજી સાઈડ થોડી અધકચી રાખવાની, એટલે કે 50% જેટલી ચડવી લેવાની। તો અહીંયા જુઓ હું રોટલીને એ રીતે તૈયાર કરી લઈશ અને પછી આપણે આ રોટલીમાં મસાલો ભરવાનો છે। તમારા જોડે જો ચટણી તૈયાર હશે અને રોટલી તમારા જોડે પડી છે તો આ પ્રોસેસ કરતાં તમારે વધુ વાર નહીં લાગે। હવે આપણે જે લીલી ચટણી છે તેને આ રીતે જે આપણી પાકેલી રોટલી છે ફૂલ ચડવેલી તેના ઉપર આ રીતે લગાવી દઈશું
અને જે આપણો મસાલો છે તે આપણા અડધા ભાગમાં જ આપણે આને ભરવાનો છે. તો આ રીતે નીચે ઉતારી આ રીતે મસાલો તમારે ભરી દેવાનો. તમે જુઓ વિડીયોની અંદર. અને ઉપરથી આપણો જે દળેલો મસાલો છે તે મસાલો એડ કરી લઈશું. અને આ બધાનું કોમ્બિનેશન થશે એટલે બહુ જ મજા આવશે. અને આ રીતે એને ફોલ્ડ કરી લઈશું. તવી ઉપર રાખી તેને ઘીથી આપણે શેકી લઈશું, કારણ કે આપણા બાળકોને ખવડાવવાની છે. તો આ રીતે ઘી લગાવી ઉપર નીચે કરી અને આપણે એને કડક થાય ત્યાં સુધી ચડવી લેવાની છે. આ ટાઈમે આપણે ગેસની જે ફ્લેમ છે તેને ધીમી રાખવાની, એટલે આપણી જે રોટલીનું બહારનું પડ છે એકદમ મસ્ત કડક થઈ જશે અને બાળકોને ખાવાની પણ બહુ મજા પડશે. આ નાસ્તો આપણે સોસ જોડે કે પછી ચટણી જોડે, દહીં જોડે, ગમે તે જોડે સર્વ કરી શકીએ છીએ. તમે જુઓ અહીંયા આપણી રોટલી મસ્ત કડક થઈ ગઈ છે. રોટલીને આ રીતે નીચે ઉતારી અને વચ્ચેથી તેના આપણે 2 પીસ કરી લઈશું. અને આપણો મસાલો હું તમને અહીંયા દેખાડું. જો મસાલો પણ કેવો મસ્ત ગોઠવાઈ ગયો છે. તમે ખરેખર આ નાસ્તો એકવાર જરૂર ઘરેથી બનાવજો. તમને બાળકોને બધાને બહુ જ મજા પડશે. તો મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.